કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે બનાવીશું રસાવાળા ખમણ. એમાં કંઈ હોતું નથી, ખમણ ઉપર રસો રેડી દો એટલે થઈ ગયા રસાવાળા ખમણ. શું એવું લાગે તમને? એવું નથી. ખમણ અલગ છે અને રસાવાળા ખમણ અલગ છે. બેઉના ઇન્ગ્રીડિયન્ટ્સ બહુ ચેન્જ થાય છે. તો જો તમને સાદા ખમણની રેસીપી જોઈતી હોય તો એ આઈ બટન ઉપર તમને મળી રહેશે. અને રસાવાળા ખમણ હું તમને બતાવીશ. અને તમને એ જાણવું હોય કે આ ડીશ ક્યાંની છે તો તમને હું કહી દઉં. આ ડીશ છે ત્યાંની જ્યાં બધા કહે છે ને લોચો પડી ગયો, લોચો ખાધો, લોચો આવો હતો. તો ભાઈ આ છે સુરતની. તો સુરતની આ ફેમસ ડીશ છે. તો તમને લોચાની પણ રેસીપી જોઈતી હોય તો એ મળી રહેશે આઈ બટન ઉપર. તો ચાલો આજે આપણે બનાવીએ રસાવાળા ખમણ. એન્ડ જે લોકો નવા છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, સો પ્લીઝ યાર લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા અલગ અલગ ટાઈપથી નવા રેસિપીસ હું લઈ આવીશ. અને જે લોકો જૂના છે તો એમના માટે બહુ બધું થેન્ક યુ, કેમ કે તમે મારા પરિવાર જેવા છો, મારી ફેમિલી છો. તો ચાલો આજે આપણે બનાવીએ રસાવાળા ખમણ. આવી ગયા છે આપણા કિચનમાં. તો આજે આપણે બનાવીશું રસાવાળા ખમણ. તો એના માટે મેં 3 સ્ટેપ લીધા છે. તો સ્ટેપ 1માં હું બનાવીશ રસો, સ્ટેપ 2માં હું બનાવીશ વાટેલી દાળના ખમણ, અને સ્ટેપ 3માં આપણે કરીશું પ્લેટિંગ. તો ચાલો. રસો તો એના ઇન્ગ્રેડિયન્ટ્સ છે, આ છે ચણાની દાળ, આ તુવેરની દાળ, આ અડદની દાળ અને આ મગની દાળ જે ફોતરા વગરની છે. પછી છે 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું. આપણે 4 દાળને ચોખ્ખા પાણીમાં ધોઈ દેવાની છે અને પછી તેમાં હળદર અને મીઠું નાખીને તેને બાફવા મૂકવાની છે અને 4 વિસલ સુધીને એને બાફવાની છે. બાફ્યા પછી આ રીતેની થઈ જશે. તો મેં પહેલાં રેડી કરી હતી. હવે આપણે બનાવી લઈશું રસો. તો એના ઇન્ગ્રેડિયન્ટ છે આ. તો આ જે મેં બાફેલી દાળ લીધી હતી, તમને આગળ બતાવી હતી, એ છે. પછી છે ડુંગળી, ટામેટા, તેલ, મરચું, હળદર, મીઠું, હિંગ, રાઈ, ધાણા જીરું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ, જીરું, અને આ છે ગરમ મસાલો. તો ચાલો આપણે બનાવીએ. આપણે રસામાં કરી લઈશું વઘાર. તો એના માટે કરી લઈશું ગેસ ઓન. પછી એમાં નાખીશું આપણે 4 ચમચી જેટલું તેલ. તો હવે આપણે નાખીશું 1 ચમચી જેટલી રાઈ. પછી નાખીશું તેમાં જીરું. પછી નાખીશું હિંગ અને નાખીશું આપણે આદુ મરચાંની પેસ્ટ. મિક્સ કરી લઈશું અને તો હવે આપણે નાખી દઈશું ડુંગળી. તો હવે આપણે નાખી દઈશું તેમાં ટામેટા. તો હવે આપણે નાખીશું તેમાં બાફેલી દાળ. હવે આપણે આને મિક્સ કરી લઈશું સારી રીતેથી. તો હવે આપણે નાખીશું અડધો ગ્લાસ જેટલું પાણી. તો હવે આપણે નાખી દઈશું તેમાં મસાલા. તો આ છે ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું મીઠું, અને આ છે ગરમ મસાલો. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણે આને 5 મિનિટ માટે ઉકાળવા દઈશું. તો થઈ ગયો છે આપણો રસો તૈયાર. તો હવે આપણે કરી લઈશું ગેસ બંધ અને તેના પર નાખી દઈશું થોડાક ધાણા.
હવે આપણે બનાવીશું વાટેલી દાળના ખમણ. તો એને ઇન્ગ્રેડિયન્ટ્સ છે, આ જે ચણાની દાળ છે તે મેં 1 બાઉલ લીધો છે, પછી છે અડદની દાળ તે 1 કપ જેટલું લીધું છે, પછી ટેસ્ટ પૂરતું મીઠું અને હળદર. તો આને આપણે 5 કલાક સુધીને પલાળી રાખવાની છે, પણ એ પહેલાં ચોખ્ખા પાણીએ ધોઈ દેવાની છે, પછી 5 કલાક માટે પલાળી દેવાની છે. તો તેના પછી આપણે એને મિક્સીમાં મિક્સ કરી દેવાનું છે, પણ રાખવાનું છે કકરું, લીસું નહીં કકરું રાખવાનું છે. પછી એ મિક્સરને આપણે 5 થી 6 કલાક માટે ગરમ જગ્યા ઉપર મૂકી દેવાનું છે, એટલે આથો આવી જાય. અને આવ્યા પછી આ રીતેનું રેડી થઈ જશે. તો મેં પહેલાંથી રેડી કરી રાખ્યું હતું, આપ જોઈ શકો છો આવી ગયો છે આમાં આથો કમ્પ્લીટ. મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એક મોલ્ડમાં ખીરુંને ભરી દઈએ. વાટેલી દાળના ખમણમાં આપણે કરી લઈશું હવે મસાલા. તો તેના માટે નાખી દઈશું મીઠું, પછી આદુ મરચાં લસણની પેસ્ટ, પછી તેમાં નાખીશું આપણે ખાવાના સોડા. તો એમાં આપણે સહેજ પાણી એડ કરી લઈશું. તો સહેજ આપણે પાણી એડ કરી લઈશું. તો હવે આપણે આ મિક્સરને મિક્સ કરી લઈશું. તો થઈ ગયું છે આપણું ખીરું. તો હવે આપણે આને મૂકી દઈએ બાફવા માટે. હવે આપણે એક મોલ્ડ લઈ લઈશું, તેના ઉપર આપણે લગાવી દઈશું તેલ. હવે આપણે એમાં નાખી દઈશું ખીરું. તો હવે આપણે આને બાફવા મૂકી દઈએ. તો થઈ ગયું છે આપણું પાણી ગરમ. તો હવે આપણે તેમાં મૂકી દઈશું તો 20 મિનિટ માટે આને બફાવા દેવાનું છે. તો થઈ ગયા છે આપણા ખમણ. તો હવે આપણે આને નીકાળી લઈએ. નીકાળી દીધા છે ખમણ. તો હવે આપણે આના ઉપર કરીશું વઘાર. તો ચાલો હવે આપણે કરી લઈશું ગેસ ઓન. તેના ઉપર મૂકી દઈશું આપણે વઘાર. તો હવે આપણે નાખીશું 4 ચમચી જેટલું તેલ. તો હવે આપણે નાખીશું રાઈ, પછી તેમાં નાખીશું હિંગ અને લીલા મરચાં અને મિક્સ કરી લઈશું આપણે. પછી એમાં નાખીશું આપણે ખાંડનું પાણી. હવે ગેસ બંધ કરીને આપણે ખમણ ઉપર રેડી દઈશું. હવે આપણે કરી લઈએ પ્લેટિંગ. તો તેના માટે મેં લઈ લઉં છું એક માટીનું બાઉલ. હવે તેમાં નાખીશું આપણે રસો, પછી તેમાં નાખીશું ખમણ જે મેં નાના નાના પીસીસ કરી દીધા છે.
હવે આપણે નાખીશું તેમાં સમારેલી ડુંગળી, પછી નાખીશું તેમાં ગાજર, પછી નાખીશું કોબીજ, પછી નાખીશું આપણે તેમાં ટામેટા, પછી નાખીશું આપણે ચટણી. આ ચટણીની મેં રેસીપી બતાવી દીધી છે, તો આઈ બટન ઉપર ક્લિક કરજો એટલે આવશે તમને. પછી તેમાં નાખીશું આપણે ઝીણી સેવ. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. નાખી દઈશું છેલ્લા દાણા. તો થઈ ગઈ છે આપણી ડીશ તૈયાર, રસાવાળા ખમણ.